નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય ગુજરાતી આપણે આગળના વિડીયોમાં યુનિટ 3 ચાલતું હતું જુમો 20થી આપણે એમાં જોયું પ્રશ્ન 35થી આપણે પ્રશ્ન 41 સુધી જોયા. હવે આપણે પ્રશ્ન 42માં જોઈએ. યોગ્ય વિરામ ચિહ્ન મૂકો. આપણે યોગ્ય વાક્ય આપેલા છે અને આપણે યોગ્ય રીતે વિરામ ચિહ્ન મૂકીને લખવાના છે. ફરીને તો પહેલું છે શું છે, આપણને પ્રશ્ન પૂછેલો છે અને પૂછવામાં પણ આવેલું છે. તો શું છે તો પ્રશ્ન ચિહ્ન મૂકવાનું છે અને ડબલ અવતરણ ચિહ્નમાં. હવે બીજું, ઓહો ઝાઝા ફાટકવાળા પાસે દોડ. હવે ઓહો ઉદ્ગાર ચિહ્ન આવશે. જે આશ્ચર્યને હોય છે, આશ્ચર્ય પામીએ છીએ ત્યારે આપણે ઉદ્ગાર ચિહ્ન વાપરીએ છીએ. તો અને આ વાક્ય સંવાદ છે. શું છે? સંવાદ છે, એટલે કે કોઈ દ્વારા બોલાયેલું છે, એટલે ડબલ અવતરણ ચિહ્નમાં લેવાનું છે. ઓહો કરીને ઉદ્ગાર કરવાનો છે, પછી ડોટ કરવાના, પછી જા ત્યાં તમારે આ વાક્ય પૂરું નથી થયું. શું પૂરું નથી એટલે શું આવશે? 2 વખત જા છે એટલે આવશે અલ્પ વિરામ. વાક્ય પૂરું નથી એટલે કે અલ્પ વિરામ છે. થોડાક વિરામ પામીને જા બોલીએ છીએ ને એટલે અલ્પ વિરામ. ફાટકવાળા પાસે દોડ, વાક્ય પૂરું, ડોટ કરવાના અને અવતરણ ચિહ્ન કરવાના. હવે જોઈએ ત્રીજું, દર પડે ટ્રેનના ધબકારા વધ્યા, સિસોટી પર સિસોટી થઈ. હવે આ વાક્ય પૂર્ણ થઈ ગયું છે. આ એકદમ સાદું છે વાક્ય. દર પડે ટ્રેનના ધબકારા વધ્યા. હવે એના પછી આપણે જોવાનું છે, આ વાક્ય હજી પૂરું નથી થયું એટલે શું આવશે? અલ્પ વિરામ. સિસોટી પર સિસોટી થઈ. હવે વાક્ય પૂરું થયું છે એટલે પૂર્ણ વિરામ આવશે. શું આવશે? પૂર્ણ વિરામ. હવે ચોથું, વેણું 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 એમ 3 બૂમ પાડીને ચાલ્યો જાય છે. હવે વેણું વેણું આ વાક્ય આટલું બોલવામાં આવે છે, વેણું વેણું વેણું, અને એ પણ આશ્ચર્યથી બોલવામાં આવે છે. તો આપણે જોઈએ દુઃખના ભાવથી બોલવામાં આવે છે. વેણું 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 તો શું આવશે? ઉદ્ગાર ચિહ્ન. ત્રણેયમાં ઉદ્ગાર ચિહ્ન આવશે અને એ બોલવામાં આવે છે એટલે એને અવતરણ ચિહ્નમાં લેવાનું છે. એમ 3 બૂમ પાડીને ચાલ્યો જાય છે. પૂર્ણ વિરામ. હવે આપણે આ જો વિરામ ચિહ્નવાળું પૂરું થયું છે. હવે 43મું, સંધિ જોડો. હવે સંધિ જોડવાની છે. વી વત્તા અર્થ તો શું આવશે? વી વ્ય વ ય આવશે તો શું આવશે? વ્યર્થ. હવે બીજું, લક્ષ્ય વત્તા અધિપતિ તો લક્ષાધિપતિ. લક્ષા તો શું આવશે? લક્ષાધિપતિ. હવે જોઈએ ત્રીજું, દૂર વત્તા ગંધ તો શું આવશે? દુર્ગંધ. હવે સંધિ છૂટી પાડો. સ્વચ્છ છે, આપણને પેલું આપેલું છે સ્વચ્છ વત્તા બરાબર સુ વત્તા અચ્છ. સુ વત્તા અચ્છ. બીજું, નિરાશ. નિહ વત્તા આશ. ત્રીજું, એક હવે જોઈએ 1 વત્તા 1 અને આમાં 2 શબ્દ છે. શું છે? 2 શબ્દ છે. એક. હવે આપણે સંધિ છૂટી પાડી, સંધિ જોડો અને છૂટી પણ પાડી છે. આ બધું હું તમને વ્યાકરણ અલગથી શીખવાડ્યું. અત્યારે તમારે આમ લખવાનું છે. હવે આપણે પછી જોઈએ ભાવે પ્રયોગ કરો. પેલું છે, આ બધું વ્યાકરણ હું તમને પછી ચલાવીશ. અત્યારે તમારે આમાં લખવાનું છે. પેલું છે ઝૂમો શ્વાસ ભેદ દોડ્યો. હવે ભાવે પ્રયોગ કરવાનો છે. તો કીધું છે ઝૂમાથી શ્વાસ ભેદ દોડાયું. જવાબમાં એ આવશે. હવે બીજો, ઝૂમો સવારમાં ફરવા નીકળ્યો. ઝૂમાથી સવારમાં ફરવા નીકળાયું. ત્રીજું, તે એકદમ રસ્તા તરફ દોડ્યો. તેનાથી એકદમ રસ્તા તરફ દોડાયું. ચોથું, ઝૂમો અને વેણું ફરવા નીકળ્યા. ઝૂમા અને વેણુથી ફરવા નીકળાયું. આ ભાવે પ્રયોગ કરેલો છે. હવે જોઈએ 46મું, પ્રેરક વાક્ય બનાવો. હવે પ્રેરક વાક્ય બનાવવાનું છે. ઝૂમો બૂમો પાડે છે.
જુમો લોકો પાસે બૂમો પડાવે છે. આ જુમો પોતે કરે છે એટલે હવે પ્રેરક બીજા પાસે કરાવે છે. તો શું આવશે? જુમો લોકો પાસે બૂમો પડાવે છે. હવે બીજું જોઈએ. અક્ષય લેખન કરે છે. તો અક્ષય પોતાના ભાઈને લેસન કરાવે છે. ત્રીજું, જુમાએ પાણી પાયું. જુમાએ લોકોને પાણી પીવડાવ્યું. ચોથું, માયા કાગળ લખે છે. તો આપણે જોઈએ, માયા છાયા પાસે બીજા પાસે કાર્ય કરાવે છે, પ્રેરક છે. માયા છાયા પાસે કાગળ લખાવે છે. હવે આપણે જોઈએ 47મું, કર્તરી વાક્ય બનાવો. હવે કર્તરી વાક્ય બનાવવાનું છે. જુમાથી પહેલું જોઈએ આપણે, જુમાથી શોક ખાતર એક પાડો પડાયો. તો જુમાએ શોક ખાતર એક પાડો પાડ્યો. હવે કર્તરી છે એટલે પોતે જે કાર્ય કરે છે એ, બીજા પાસે નથી કરાવ્યું. પોતે જે કર્મ કરે છે, પોતે જે કાર્ય કરે છે તે. હવે જોઈએ બીજું જોઈએ, તેનાથી મોટેથી બૂમ પડાવી. તેણે મોટેથી બૂમ પાડી. ત્રીજું, જુમાથી બૂમ પડાવી. જુમાએ બૂમ પાડી. હવે ચોથું જોઈએ, તેનાથી એકદમ રસ્તા તરફ દોડાયું. હવે વાક્ય જોઈએ, એમાં લખો તમે, તે એકદમ રસ્તા તરફ દોડ્યો. હવે જોઈએ 48મું, કર્મણી પ્રયોગ કરો. તો પહેલું જોઈએ, જુમાએ શોક ખાતર એક પાડો પાડ્યો. હવે કર્મ છે, કર્મણી વાક્ય છે. જુમાથી શોક ખાતર એક પાડો પડાયો. બીજું, વેણુ ગદપ ખાતો ખાતો આવતો. એટલે વાક્ય જો લખો, વેણુથી ગદપ ખાતા ખાતા અવાયું. હવે જોઈએ ત્રીજું, જુમો ભીસથી પોતાનો હોકો ગગડાવતો. તો જોઈએ એમાં જુમાથી પોતાનો હોકો ગગડાવાતો. વાક્ય સાવ ફરી જાય છે. જુઓ તમે, કર્મણી આપણે જોયું, કર્મણી, કર્તરી, પ્રેરક વાક્ય, એમાં બધા વાક્ય કઈ રીતે થાય છે હું તમને અલગથી વ્યાકરણ શીખવાડીશ. અત્યારે તમારે આમ લખવાનું છે. ચોથું, જુમો વેણુને ભેટી પડ્યો. તો વાક્ય જુઓ, જુમાથી વેણુને ભેટી પડાયું. હવે આપણે જોઈએ 49મું, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો આપણે શબ્દક્રમમાં કકાવારીના ક્રમમાં, એક તો બારાક્ષરીના ક્રમમાં હોય છે. તો આપણે જોઈએ, ભીસથી ખખડધજ, ખાતર, હાંડલી અને લક્ષાધિપતિ. તો પહેલાં ખ આવશે. બારાક્ષરીના ક્રમમાં તે ગોઠવી શકાય. જો આપણે પહેલાં બારાક્ષરીમાં ખ આવે, પછી ખા આવે, જોયું ને આપણે એવી રીતના. તો પહેલાં આવશે ખ, ખખડધજ, પછી ખાતર, પછી ભીસથી, પછી લક્ષાધિપતિ અને છેલ્લે હાંડલી. તો આપણે જુમો ભીસથી એ પાઠ અહીંયા પૂરો થાય છે. હવે પછી આપણે પાઠ કાવ્ય છે, હવે પછીની યુનિટ આપણે શરૂ કરીશું. તો આટલું આજે આ પાઠ પૂરો. થેન્ક યુ.